સાબરકાંઠા જિલ્લામાં 2 દિવસ ભારે વરસાદની આગાહીને લઈને તંત્ર એલર્ટ થઈ ગયું હતું. સાબરકાંઠા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું હતું, જેને લઈને SDRFની એક પ્લાટૂન સાબરકાંઠા જિલ્લામાં 21 સભ્યોની ફાળવણી કરવામાં આવી હતી. હિંમતનગરની ડિઝાસ્ટર ઓફિસમાં SDRFની ટીમ આવી પહોંચી હતી. ડિઝાસ્ટર કચેરી દ્વારા તાલુકાના તમામ અધિકારીઓ અને મામલતદારોને એલર્ટ કરાયા હતા. આગામી સમયમાં ભારે વરસાદને લઈને 2 તાલુકામાં SDRFની ટીમ રવાના કરાઈ હતી. ખેડ બ્રહ્મા 13 સભ્યો અને હિંમતનગર 9 સભ્યો મૂકવામાં આવ્યા છે. જો કે ખેડ બ્રહ્મા તાલુકામાં SDRFની 13 સભ્યોને રવાના થઈ ગયા હતા, જ્યારે હિંમતનગરમાં SDRFના 9 સભ્યો રાખવામાં આવ્યા હતા. ભારે વરસાદને લઈને અસરગ્રસ્ત લોકોને બચાવવાની કામગીરી કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લામાં આગામી તારીખ 23 તથા 24 તારીખના રોજ ભારે વરસાદ અંગેના હવામાન ખાતા તરફથી અમને માહિતી મળી છે. એ માહિતીના સંદર્ભમાં SDRF તરફથી અમને એક ટીમ ફાળવવામાં આવી છે. હાલ અમે અડધી ટીમ માણસો અહીંયા અમારા ખાતે રિઝર્વ રાખીને એક ટીમ ખેડબ્રહ્મા ખાતે અમે તબદીલ કરી છે. આ SDRFના માણસો દ્વારા ભારે વરસાદમાં કામગીરી કરવામાં આવશે અને તમામ તંત્રને પત્રથી એલર્ટ કરવામાં આવ્યું છે. GDC ન્યૂઝ સાથે ઉમંગ રાવલ, સાબરકાંઠા.